પિછરબરડી જતા રોડ પાણીમાં ગરકાવ થયા છે તો તન્ના પાણી પરિવર્તા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં અનેક રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે અને જેથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ મુશ્કેલી પડી રહી છે એક જગ્યાએથી બીજી જવામાં જગ્યાએ જવા માટે ત્યાં સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે જળબંબાકારની સ્થિતિ દ્રશ્યોમાં જોઈ શકાય છે તાપીમાં વરસાદથી અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે અને તેને જ લઈને વાહન વ્યવહાર ઠપ થયો છે કોતરના પાણી રસ્તા પર પડી વળતા આ પ્રકારની સ્થિતિનું નિર્માણ પામ્યું છે તો જિલ્લાના અનેક જે ગ્રામીણ વિસ્તારો છે તે રસ્તા બંધ થયા છે ગ્રામીણ વિસ્તારોના અનેક રસ્તાઓ બંધ કોતરના પાણી ફરી વળતા વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે સંવાદદાતા દીપક ગામિત ફોનલાઈન પર જોડાયા છે દીપક જે પ્રકારે અનેક જિલ્લાઓના તાલુકામાં વરસાદ નોંધાયો છે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હવે તાપીમાં વરસાદને લઈને રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે શું વિગતો ચોક્કસ જે રીતે હવામાન ખાતાની આગાહી વચ્ચે છેલ્લા 2-3 દિવસથી તાપી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો ગત રોજે થોડોક વરસાદે વિરામ લીધા બાદ આજે ફરી વરસાદ ધોધમાર વરસાદ શરૂ થતા વ્યારા તાલુકાના આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારના જે લો લેવલ કોઝવે છે એના પર પાણી ફરવાને લઈને ત્યાંના જે ગ્રામ્ય વિસ્તારના જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે હાલથી જે રીતે ફરી વરસાદ ચાલુ થયો જેથી જે ગ્રામ્ય લેવલના લો લેવલ કોઝવે છે એના પર પાણી ફરવાના બનાવ બન્યા છે જેને લઈને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે જી બિલકુલ જાણકારી બદલ આભાર